हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરશું 17મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડિયો। સૌથી પહેલા ક્વેશ્ચન તમારા માટે, પ્રશ્નનો જવાબ તમારે લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર। પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ નંદ બાબા મિલ્ક મિશનની શરૂઆત કયા રાજ્યમાં કરવામાં આવી છે? આ પ્રશ્ન તમારા માટે છે, તો પ્રશ્નનો જવાબ લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોની અંદર પ્રશ્ન એવો છે કે હાલમાં જાપાનમાં 1907 નો કાયદો એમાં ફેરફાર કરીને કન્સેન્ટ છે એની ઉંમર 13 વર્ષથી વધારીને કેટલી કરવામાં આવી છે? કન્સેન્ટ એટલે શું? તમારા મગજમાં પ્રશ્ન એવો થવો જોઈએ, કેમ કે આ શબ્દ તમે કદાચ જિંદગીમાં પહેલી વાર સાંભળતા હશો। તો કન્સેન્ટ છે બરાબર, એ હું તમને સમજાવું એ પહેલા વાત કરી લઈએ પ્રશ્નની। તો 13 વર્ષથી વધારીને કેટલી કરી છે? તો કે 16 વર્ષ કરી છે। તો જાપાનની અંદર છે કાયદામાં આ એક શબ્દનો ઉલ્લેખ કરવામાં આવે છે જેનું નામ છે કન્સેન્ટ। કન્સેન્ટ છે બરાબર, એની ઉંમર વધારી બરાબર 13 વર્ષથી વધારીને કેટલી કરી છે? 16 વર્ષ। હવે કન્સેન્ટ એટલે શું સાહેબ? તો કે આનાથી ઓછી ઉંમરની વ્યક્તિ સાથે જો યૌન સંબંધ બાંધવામાં આવે તો એ સંબંધ છે બરાબર, એ પછી ગમે એ રીતે થયો હોય, મંજૂરીથી થયો હોય કે ગમે એ રીતે થયો હોય, એને બળાત્કાર માનવામાં આવશે। પેલા આની ઉંમર છે એ 13 વર્ષ હતી, હવે વધારીને કેટલી કરી નાખી? તો કે 16 વર્ષ। એટલે કે જાપાનમાં 16 વર્ષથી નીચેની વ્યક્તિ હારે જો યૌન સંબંધ બાંધવામાં આવશે તો એને શું ગણવામાં આવશે? તો કે બળાત્કાર ગણવામાં આવશે, રેપ ગણવામાં આવશે। સમજાય છે આ વસ્તુ? તો એક નિર્ધારિત ઉંમરનો ક્રાઇટેરિયા રાખવામાં આવે, એનાથી નીચેની ઉંમરની કોઈ વ્યક્તિ અથવા તો મહિલા સાથે સેક્સ કરવામાં આવે તો યૌન સંબંધ બાંધવામાં આવે તો બરાબર એને શું ગણવામાં આવે? બળાત્કાર ગણવામાં આવે અથવા તો સેક્સ ગણવામાં આવશે। ક્લિયર? મારા ખ્યાલથી આ કન્સેન્ટ શબ્દનો મિનિંગ તમને સમજાઈ જવો જોઈએ। આ 1907 નો જે જાપાનનો કાયદો હતો એને રિપ્લેસ કરે છે। કોને રિપ્લેસ કરે છે? 1907 નો જે જાપાનનો કાયદો હતો એને રિપ્લેસ કરે છે। સાથે સાથે થોડા કયા બળાત્કારની વ્યાખ્યામાં પણ ફેરફાર કર્યા છે। પેલા ખૂબ જ જબરદસ્તીથી કરવામાં આવતું હોય બરાબર, એવા યૌન શોષણને જ બળાત્કાર ગણવામાં આવતું હતો, પણ હવે ઈચ્છા વિરુદ્ધના જે યૌન સંબંધ છે એને પણ ત્યાં બળાત્કાર ગણવામાં આવશે। તો એટલા થોડાક જાપાનમાં કાયદાના ફેરફાર થયા છે। તો થોડીક જાપાન વિશે વાત કરી લઈએ। ચાલો થોડાક 2-3 પોઈન્ટ અહીં તમને મૌખિક કહી દઉં છું, જે હું બોલી દઉં છું, કદાચ લખી ના શકું સરખી રીતે। તો એક તો જાપાનની અંદર છે, જાપાને અત્યારે G7 સમિટ છે બરાબર, એની અધ્યક્ષતા કરી હતી। કઈ સમિટની અધ્યક્ષતા કરી હતી? G7 સમિટની। G7 સમિટ ક્યાં થઈ એવું પૂછે તો જાપાનમાં થઈ હતી। અને એન્ડ ટાઈમે જે ક્વાડ સમિટ હતી બરાબર, એ પણ ક્યાં થઈ? તો કે જાપાનના હિરોશિમામાં। જાપાનના હિરોશિમામાં જ G7 સમિટ થઈ અને જાપાનના હિરોશિમામાં જ શું થઈ ગયું? ક્વાડ સમિટ થઈ ગઈ। તો 2 પોઈન્ટ જાપાન વિશે અગત્યના છે। જાપાનના પ્રધાનમંત્રીને યાદ રાખીશું, ફુમિયો કિશિદા બરાબર, જે જાપાનના પ્રધાનમંત્રી છે। હાલમાં જ નીચેનામાંથી કયા દેશે 2024-25 માટે સંયુક્ત રાષ્ટ્ર બિનકાયમી સદસ્ય તરીકે પસંદ કરવામાં આવ્યા? 3 દેશો છે બરાબર, એ સંયુક્ત રાષ્ટ્રના બિનકાયમી સભ્ય દેશો બન્યા છે। એકચ્યુઅલમાં 5 બન્યા છે, 3 તો આ છે, બીજા કયા છે એ પછી વાત કરીએ। ઉપરના તમામ આપણો આન્સર થશે ઓપ્શન ડી। હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રના બિનકાયમી સભ્યો 24-25 માટે બન્યા છે। એ 5 નવા સભ્ય દેશો બન્યા છે: અલ્જીરિયા, ગુયાના, સ્લોવેનિયા, કોરિયા ગણરાજ્ય અને સિયેરા લિયોન। તો આ 5 દેશો છે કે જે સંયુક્ત રાષ્ટ્રના બિનકાયમી સભ્ય દેશો બન્યા। હવે સર ગઈકાલે જ વાત કરી હતી કે સંયુક્ત રાષ્ટ્રના બિનકાયમી સભ્ય દેશોની સંખ્યા કેટલી? તો કે 10। ગઈકાલે જ ભણાવ્યું તો ભૂલાઈ ન જવું જોઈએ। બિનકાયમી સભ્ય દેશોની સંખ્યા 10, કાયમી સભ્ય દેશોની સંખ્યા 5। 5 કયા કયા છે? તો કે રશિયા, યુકે, યુએસ બરાબર, યુએસ, રશિયા, યુકે, યુએસ, ચીન અને ફ્રાન્સ। આ 5 કાયમી સભ્ય દેશો છે, બાકી 10 બિનકાયમી હોય જે દર 2 વર્ષે બદલાયા કરે। બિનકાયમી સભ્ય દેશોનો કાર્યકાલ કેટલો એવો આવે તો 2 વર્ષ બરાબર। 10 બિનકાયમી સભ્યો હોય એનો કાર્યકાલ 2 વર્ષનો હોય। તો બિનકાયમી સભ્ય દેશો હાલમાં કોણ કોણ છે?
આ તો 24-25 માટે ચૂંટાયા છે. તો અત્યારે કોણ કોણ છે? આ એક તો છે અલ્બેનિયા, બ્રાઝિલ, ઇક્વાડોર, ગેબોન, ગાના. આ બધાની સભ્યતા છે, બરાબર, સંયુક્ત અરબ અમીરાત. આ બધાની જે અધ્યક્ષતા છે, સંયુક્ત રાષ્ટ્રના બિનકાયમી સભ્ય દેશો તરીકે ચૂંટાવાની જે સદસ્યતા છે 2023 એન્ડ સુધીમાં સમાપ્ત થઈ જશે, બરાબર. પછી જાપાન છે, માલ્ટા છે, મોઝમ્બિક છે, સ્વિટ્ઝરલેન્ડ છે, આ બધા દેશો છે, બરાબર, ઇક્વાડોર છે. આ બધા 2024 નિવૃત્ત થશે અથવા તો 2024 આની સદસ્યતા સમાપ્ત થશે. તો આ બિનકાયમી સભ્ય દેશો છે, એના વિશે આટલું યાદ રાખવાનું થાય તમારે. તો એના પછી માઝાગોન ડોક શિપ બિલ્ડર અને થ્રીસેન ગ્રુપ મરીન સિસ્ટમ એમને મળીને ભારતીય નૌસેના માટે કુલ કેટલી ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન બનાવવા અંગે જાહેરાત કરેલી છે? તો બંને મળી અને કુલ કેટલી બનાવશે? તો કે 6 ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન બનાવશે આ બંને કંપનીઓ મળીને. જર્મની શિપ બિલ્ડર કંપની છે, બરાબર, અને માઝાગોન ડોક શિપ બિલ્ડર બંને મળીને 6 ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન બનાવશે. કયા પ્રોજેક્ટ હેઠળ? તો કે પ્રોજેક્ટ 17-5I. 1 નથી, I છે, પ્રોજેક્ટ 17I. પ્રોજેક્ટ 17I હેઠળ છે આ સબમરીન બનાવવામાં આવશે. 45,000 કરોડ છે આના પાછળ સરકાર ખર્ચવાની છે. બાકી માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ એમણે પ્રોજેક્ટ 75 હેઠળ છે કુલ 6 સબમરીન અગાઉ બનાવી લીધેલી છે. આ 6 સબમરીનના નામ શું છે? કલવરી ક્લાસ સબમરીન હતી, બરાબર, જેમાં આઈએનએસ કલવરી, આઈએનએસ ખંડેરી, કરંજ, વેલા, વાગીર અને વાઘશીર આટલી સબમરીન બનાવવામાં આવી હતી. બધી જ બનીને તૈયાર થઈ ચૂકી છે અને હવે પાછો નવો પ્રોજેક્ટ હાથમાં લેવા જઈ રહી છે, બરાબર, જે જર્મનીની શિપ બિલ્ડર કંપની સાથે મળીને બનાવશે. ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન હશે. વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ આવી ગયો છે. ઓકે, આ રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી પ્રદૂષિત દેશ કયો બન્યો છે એવો આપણો ક્વેશ્ચન છે. પ્રદૂષિત શહેરોની પણ વાત કરશું, પ્રદૂષિત દેશની પણ વાત કરશું. પ્રદૂષિત દેશની વાત કરીએ તો ચાડ પહેલા ક્રમે આવે છે. વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ કોણે આપ્યો એવો પણ પ્રશ્ન આવે તો IQ એરે આ રિપોર્ટ આપ્યો છે. પાકિસ્તાનનું લાહોર છે સૌથી વધુ પ્રદૂષિત શહેર બન્યું આમાં. લાહોર છે પાકિસ્તાનનું પહેલા સ્થાને છે. બીજા ક્રમે ચીનનું હોતાન છે. ત્રીજા ક્રમે રાજસ્થાનનું ભિવંડી શહેર છે. આ ખાસ યાદ રાખીશું. બાકી વિશ્વનો સૌથી પ્રદૂષિત દેશ ચાડ, બીજા ક્રમે ઈરાક, ત્રીજા ક્રમે પાકિસ્તાન. ભારત સૌથી પ્રદૂષિત દેશોમાં વાત કરીએ તો ચોથા સ્થાન ઉપર. હાલમાં જ એશિયા અંડર-20 એથ્લેટિક ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં થયું? તો આનું આયોજન હાલમાં જ થયું સાઉથ કોરિયા ખાતે યેખોન શહેરની અંદર આનું આયોજન થયું હતું. જાપાન આમાં પહેલા સ્થાને છે, બીજા ક્રમે ચીન છે, ત્રીજા ક્રમે આપણો દેશ ભારત છે. વર્લ્ડ એથ્લેટિક આ એશિયન એથ્લેટિક ચેમ્પિયનશિપ હતી જે સાઉથ કોરિયામાં થઈ. વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ પૂછે તો એ હંગરીના બુદાપેસ્ટમાં થવાની છે 2023 માટે. મિષ્ટી યોજના નીચેનામાંથી શેની સાથે સંબંધિત છે? મિષ્ટી યોજના છે મેંગ્રુવના જંગલો સાથે સંબંધિત છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ મેંગ્રુવના જંગલો સાથે સંબંધિત મિષ્ટી યોજના છે જેના અંગે બજેટમાં ચર્ચા કરવામાં આવી છે. મેંગ્રુવ ઇનિશિયેટિવ ફોર શોરલાઇન હેબિટેટ્સ એન્ડ ટેન્જિબલ ઇન્કમ આ એનું પૂરું નામ છે. તો મિષ્ટી યોજનાનું પૂરું નામ પરીક્ષામાં આવી શકે. બજેટમાં આના અંગે જાહેરાત કરવામાં આવી હતી, બરાબર. યોજના અંતર્ગત છે આવનારા 5 વર્ષમાં 540 ચોરસ કિલોમીટર વિસ્તારમાં મેંગ્રુવનું વાવેતર કરવામાં આવશે, બરાબર. અને આ યોજનાની અંદર ભારતના 11 રાજ્ય અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ કરેલો છે. જીપીએસસીમાં વાક્યમાં જે પ્રશ્નો આપે છે એ આમાંથી આપી શકે છે. ભૂગોળની દ્રષ્ટિએ પણ આ અગત્યનો પોઈન્ટ છે, બરાબર. જીપીએસસીમાં ભૂગોળનો જે ટોપિક છે એનામાં અહીંથી પ્રશ્ન પૂછી શકે છે, એટલે બધું જ કન્ટેન્ટ ચોપડીનું બેઠું આવે એવું જરૂરી નથી, સમજો છો? આ પણ ખાસ યાદ રાખીશું આપણે. બાકી અમૃત ધરોહર યોજના છે, બરાબર, એના અંતર્ગત વેટલેન્ડ છે એનો પ્રયોગ સસ્ટેનેબલ રીતે કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, અમૃત ધરોહર યોજના. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા 21-22 માટે સસ્ટેનેબિલિટી રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? આ રિપોર્ટ જાહેર કર્યો છે NHAI નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જેના ચેરમેન અત્યારે છે સંતોષ યાદવ. 21-22 માટે રિપોર્ટ જાહેર કર્યો છે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ. ઓકે,
રોડ ટ્રાન્સપોર્ટ અને રેલવે મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી સંસ્થા છે અને NHAI દ્વારા 10,000 કિલોમીટરના ઓપ્ટિકલ ફાઇબર યુક્ત સડકોનું નિર્માણ પણ કરવામાં આવશે. તો આ બધા પોઈન્ટ યાદ રાખી શકો છો NHAI વિશે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા FSSAI એમના દ્વારા સ્ટેટ ફૂડ સેફ્ટી ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. એમાં મોટા રાજ્યમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે? તો આમાં મોટા રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે કેરળે. તો આન્સર આવશે કેરળ. ફૂડ સેફ્ટી ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ છે. 5મી આવૃત્તિ જાહેર કરવામાં આવી છે FSSAI દ્વારા. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા પૂરું નામ છે. ઓકે, પ્રથમ ક્રમ પર મોટા રાજ્યમાં કેરળ, બીજા ક્રમે પંજાબ, ત્રીજા ક્રમે તમિલનાડુ. ટોપ 3 ની વાત થઈ ગઈ. મોટા રાજ્યમાં નાના રાજ્યમાં ગોવા પ્રથમ સ્થાને છે, બીજા ક્રમે મણિપુર, ત્રીજા ક્રમે સિક્કિમ. કેન્દ્ર શાસિત પ્રદેશોની વાત કરું તો જમ્મુ કાશ્મીર પ્રથમ ક્રમ પર, બીજા ક્રમે દિલ્હી, ત્રીજા ક્રમે ચંદીગઢ. આ બધા પોઈન્ટ ખાસ યાદ રાખીશું. હાલમાં જ મહિલા એશિયા જુનિયર હોકી વર્લ્ડ કપ એનું ટાઇટલ કયા દેશે જીતી લીધું છે? મહિલા એશિયા હોકી જુનિયર વર્લ્ડ કપ આનું ટાઇટલ આપણા દેશ ભારતે જીતી લીધું છે. તો આન્સર આવશે ઓપ્શન એ, ભારત. તો ભારતે આનું ટાઇટલ જીત્યું છે. આયોજન ક્યાં થયું એવું પણ પૂછે તો આયોજન થયું જાપાનમાં. ટાઇટલ જીત્યું ભારતે. ભારતે કોને હરાવ્યું? મહિલાઓની વાત કરીએ તો એમાં ભારતે હરાવ્યું સાઉથ કોરિયાને. એના પછી પુરુષોનું એશિયા જુનિયર હોકી વર્લ્ડ કપ છે, એનું ટાઇટલ કયા દેશે જીત્યું? તો પુરુષોની વાત કરીએ તો એમાં પણ ટાઇટલ જીત્યું છે ભારતે. મહિલાઓમાં પણ ભારતે, પુરુષોમાં પણ ભારતે. પણ જો તમને પુરુષોનો વર્લ્ડ કપ ક્યાં યોજાયો તો એવો પ્રશ્ન પૂછે તો એ જાપાન એ ઓમાનમાં થયું. તો મહિલાઓ વાળો જાપાનમાં થયો, પુરુષો વાળો ઓમાનમાં થયો. નામ હરખું જ લાગે, પ્રાંસ બેસે છે જાપાન, ઓમાન. બરાબર. તો આ ટુર્નામેન્ટ છે ભારતે, આ ટુર્નામેન્ટમાં ભારતે કોને હરાવ્યું? પાકિસ્તાનને હરાવેલું હતું. તો આટલા પોઈન્ટ યાદ રાખવાના. થોડાક મને પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે 2023નો FIH મહિલા જુનિયર હોકી વર્લ્ડ કપ છે એનું આયોજન કયા દેશમાં થશે? 2023નો મહિલા જુનિયર હોકી વર્લ્ડ કપ છે એ ચીલેમાં થશે. ખાસ યાદ રાખવા જેવો પોઈન્ટ છે. ચીલેમાં આયોજન થશે. હાલમાં કયા રાજ્યની સરકારે પદ્મ પુરસ્કાર વિજેતાઓ છે એના માટે 10,000 રૂપિયા પ્રતિમાસ પેન્શનની જાહેરાત કરી છે? હવે કોઈ હરિયાણા રાજ્યમાંથી જો પદ્મ પુરસ્કાર મેળવશે તો એને ત્યાંની સરકાર 10,000 રૂપિયા પ્રતિમાસ પેન્શન આપશે. મુંબઈ પોલીસ દ્વારા ધ્વનિ પ્રદૂષણ પ્રત્યે જાગૃતતા લાવવા માટે કયા દિવસને નો હોકિંગ ડે તરીકે ઉજવવામાં આવે? તો હોર્ન ના વગાડો એ માટે 14 જૂન છે મહારાષ્ટ્રની મુંબઈની પોલીસે 14 જૂનનો જે દિવસ છે એને નો હોકિંગ ડે તરીકે ઉજવ્યો છે. બસ આ સાથે આપણો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે.